वंदे गुजरात। બાળ મિત્રો મજામાં, વન એન્ડ વન મેક ટુ, વન એન્ડ વન મેક ટુ, એ રાઇમ તમને યાદ છે? અરે વાહ, તમને તો બધું જ યાદ હોય છે, ખૂબ સરસ કહેવાય. એ રાઇમ પછી જે કરવાની એક્ટિવિટી છે એ આપણે તમારી ટેક્સ્ટબુકમાં કરીશું. ઓપન યોર ટેક્સ્ટબુક પેજ નંબર 18. બાળકો, તમે તમારી ટેક્સ્ટબુકનું પેજ નંબર 18 ઓપન કરી લીધું હશે. તો એ રાઇમ પછી જે એક્ટિવિટી કરવાની છે એ હવે આપણે કરીશું, અને એ કેવી રીતે કરવાની છે એ હું તમને સમજાવું. બાળકો, તમે તમારી પોએમમાં નંબર્સ લખેલા જ છે. જુઓ, 1 હોય તો એના માટે ONE, 2 માટે TWO, 3 માટે THREE, 4 માટે FOUR, 5 માટે FIVE, 6 માટે SIX, 8 માટે EIGHT, 10 માટે TEN. હવે તમને ખ્યાલ આવી ગયો હશે કે કયા નંબર માટે કયો સ્પેલિંગ છે, એ તમે જોઈ પણ લીધું. આપણે હવે નીચે જે આપેલી છે એ પ્રવૃત્તિ જોઈએ. આપેલા અંક માટે કાવ્યમાંથી યોગ્ય શબ્દ શોધીને લખો. કાવ્યમાં ન હોય તે શબ્દો તમારા શિક્ષક પાસેથી જાણો. બાળમિત્રો, તમે જોયું હશે ટેક્સ્ટબુકમાં 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 આ બધા નંબર આપેલા છે. એ નંબર્સ માટે આપણે રાઇમમાંથી શોધીને સ્પેલિંગ્સ લખવાના થશે. તમને તો હવે ખબર પડી ગઈ હશે કે મારે 1 લખવું હોય તો એ સ્પેલિંગ ક્યાં છે, 2 લખવું હોય તો એ સ્પેલિંગ ક્યાં છે, નંબર્સ માટે સ્પેલિંગ્સ ક્યાં છે એ તો હવે તમને મળી ગયું હશે. હું તમને એક એક્ઝામ્પલ આપું, 1 લખીને બતાવું. એનો સ્પેલિંગ કેવી રીતે લખીશું એ આપણે જોઈ લઈએ. ONE, આ આપણે લખ્યું 1. ONE, આ સ્પેલિંગ રાઇમમાં કઈ જગ્યાએ છે તમે જોઈ લીધો. પહેલો જ સ્પેલિંગ છે અને એ આપણે અહીંયા લખી લીધો. આ રીતે તમારે 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 આ બધા જ નંબર્સ માટે સ્પેલિંગ્સ લખવાના છે. તો તમને હું સમય આપું, આ બધા જ નંબર્સ માટે રાઇમમાંથી તમારે સ્પેલિંગ શોધીને લખવાના છે. જે તમને ઝડપથી મળી જવાના છે એ તો મને ખ્યાલ જ છે, તો એના માટે હું તમને સમય આપું છું.
થોડા સમય પછી તમારા બધા સ્પેલિંગ્સ લખાઈ જાય, પછી આપણે ચેક કરીશું. તો ચાલો લખવા લાગી જઈશું. બાળકો, તમે સ્પેલિંગ શોધી રહ્યા છો ને? તમે તમારા મિત્રોને મદદ કરી રહ્યા છો ને? કોઈ મિત્રને ખ્યાલ ના આવે તો તમે એની મદદ જરૂરથી કરી શકો. તમારા ટીચરને પણ તમે પૂછી શકો. આપણે કોઈ મિત્રની મદદ કરીએ તો એ વસ્તુ આપણને ઝડપથી આવડે છે, વધારે દ્રઢ બને છે. માટે મિત્રને તો મદદ કરવી જ જોઈએ. આપણને આવડે, આપણા મિત્રને પણ આવડે તો કેટલો આનંદ થાય. તમે બધા સ્પેલિંગ લખી જ રહ્યા હશો એવો મને ખ્યાલ છે. બાળકો, મેં તો મારું કામ પૂરું કરી દીધું. તમે તમારું લખવાનું કામ પૂરું કર્યું? તો ચાલો ચેક કરી લઈએ. વન માટે આપણે ONE વન તો લખી જ દીધું તું, પણ ટુ થી બીજા નંબર્સ લખવાના બાકી હતા. ટુ માટે TWO એવું મેં લખ્યું છે. તમે પણ લખ્યું હશે, પણ મને ટુ ક્યાંથી મળ્યું એ તમને ખબર છે? અહીંયાથી TWO. તમે પણ આવું જ લખ્યું હશે. થ્રી માટે THREE. તમે આવું જ લખ્યું છે ને? તમારું બરાબર સ્પેલિંગ ચેક કરી લેજો. અને મને થ્રી ક્યાંથી મળ્યું હશે? આ રહ્યું THREE. હવે કયો નંબર આવ્યો? 4. FOUR. 4 ક્યાંથી મળ્યો રાઈમમાં? અહીંયાથી. એક નંબર ઘણી બધી વખત આવે છે, પણ સ્પેલિંગમાં કોઈ ફેર પડતો નથી. FOUR. FOUR. નંબર ક્યાંય પણ લખેલો હોય, સ્પેલિંગ તો બધે સરખો જ હોય. એ નંબર માટે 5. FIVE. 5 માટે ક્યાંથી સ્પેલિંગ શોધીશું? આ રહ્યો FIVE. એની બાજુમાં ફરીથી છે FIVE. 5 and 5 make 10. હવે કયો નંબર આવ્યો? 6.
S I X. 6 क्या छे? आ रहे हो. S I X. 6 माटे राइम मा कई लाइन छे? 3 and 3 make 6. अरे वाह, तमे बधाए तो साचू साचू लखी दीधु छे. पछी थी मने 7 नो स्पेलिंग मळ्यो नथी, पण तमने तो खबर ज छे કે 7 નું સ્પેલિંગ શું હોય, અને તમે લખી પણ લીધો હશે, પણ મને રાઇમમાં ના મળ્યો એટલે મેં બાકી રાખ્યો. તો ચાલો તમે બોલો, એ રીતે હું સ્પેલિંગ લખી લઉં. શું આવશે 7 નું સ્પેલિંગ? S E V E N 7. 8 નંબર માટે આપણે કયો સ્પેલિંગ લખ્યો? E I G H T. તમે બધાએ લખી લીધો છે, રાઇમમાં એ સ્પેલિંગ છે. શોધીશું 8 નંબર ક્યાં લખ્યો હતો. આ રહ્યો. E I G H T. 4 and 4 make 8. ખૂબ સરસ, તમને તો બધું આવડે છે. હવે કયો નંબર આવ્યો? 9. પણ મને તો રાઇમમાં 9 નંબર ના મળ્યો, તમને બધાને મળ્યો. હવે તમારે બધાએ મને એનો સ્પેલિંગ કહેવાનું છે. ચાલો બોલો, તો તમે બોલો અને હું લખું. મને સંભળાઈ ગયું, તમે બધા સાચું બોલ્યા. એન I N E. very good, તમારો તો સ્પેલિંગ એકદમ સાચો છે. હવે કયો નંબર આવ્યો? 10. T E N. 10 ને આપણે રાઇમમાં ક્યાંથી શોધ્યો? આ રહ્યો. 10 માટે T E N. 5 and 5 make 10. T E N 10. બાળકો, તમે ટેક્સ્ટબુકમાં સ્પેલિંગ્સ લખી લીધા, બધા નંબર્સના સ્પેલિંગ તમને ખબર પડી ગઈ. કેવી સરસ રીતે લખ્યા આપણે. બાળકો, રોજબરોજની જિંદગીમાં તમે નંબર્સ કઈ કઈ જગ્યાએ વાપરો છો? સ્કૂલમાં, ઘરમાં, બીજી કઈ જગ્યાએ, બજારમાં? અરે વાહ, તમને તો બધી ખબર પડે છે, તમને તો ખ્યાલ આવી ગયો. હું હજી બીજું કંઈક પણ કહેવાની છું. અરે, જે વસ્તુનો તમે સૌથી વધુ ઉપયોગ કરો છો ત્યાં પણ નંબર્સ વાપરો છો? મોબાઈલમાં. સૌથી વધુ નંબર આખા દિવસમાં આપણે મોબાઈલમાં વાપરીએ છીએ. તો આપણે હવે આપણી ટેક્સ્ટબુકમાં રહેલી બીજી એક એક્ટિવિટી કરવાની છે, ત્યાં પણ આપણે નંબર્સનો ઉપયોગ કરીશું. હવે તો તમને નંબર પાક્કા આવડી ગયા અને લખવાનું પણ ખ્યાલ આવી ગયો. તો ચાલો મોબાઈલ નંબર્સ લખીએ. બાળમિત્રો, તમે તમારા પેજમાં આ નીચેની પ્રવૃત્તિ જોઈ શકો છો. ઉદાહરણ પ્રમાણે તમારા પરિવારના સભ્યોના અથવા મિત્રોના મોબાઈલ નંબર લખો. હવે હું તમને ઉદાહરણ સમજાવું છું, એ રીતે તમારે આગળનું કામ કરવાનું રહેશે. મોબાઈલ નંબર છે 2 8 3 4 7 1 0 6 4 5. આ મોબાઈલ નંબરને જો આપણે સ્પેલિંગ્સમાં લખવો હોય તો કેવી રીતે લખાય? પહેલો ડિજિટ છે 2. 2 માટે કેવી રીતે લખીશું? T W O 2. બીજો ડિજિટ છે 8. 8 માટે શું લખીશું? E I G
H T 8 3 માટે કેવી રીતે લખીશું T H R E E ચોથો ડિજિટ કયો છે 4 4 માટે કેવી રીતે લખીશું F O U R પાંચમો ડિજિટ કયો છે 7 7 માટે કયો સ્પેલિંગ લખીશું S E V E N 7 છઠ્ઠો ડિજિટ કયો છે 1 1 માટે સ્પેલિંગમાં શું લખીશું તમને તો ખબર જ છે અગાઉ પણ આપણે લખ્યું O N E 1 સાતમો ડિજિટ કયો છે 0 0 માટે શું લખીશું Z E R O 0 આઠમો ડિજિટ કયો છે 6 6 માટે સ્પેલિંગ આવશે S I X 6 નવમો ડિજિટ કયો છે 4 એ તો આગળ આવી ગયો આપણને ખ્યાલ જ છે 4 માટે લખીશું F O U R 4 દસમો અને છેલ્લો ડિજિટ કયો છે 5 છે તમને તો ખબર જ છે એના સ્પેલિંગમાં શું આવશે F I V E બાળમિત્રો હવે તમને ખબર પડી ગઈ હશે કે દરેક મોબાઈલ નંબર 10 ડિજિટનો હોય એ કોઈ પણ ડિજિટ હોઈ શકે અને એના સ્પેલિંગ કેવી રીતે લખાય એ પણ તમે જોયું ઘરની જે જે વ્યક્તિના મોબાઈલ નંબર તમને ખબર હોય એ તમારે આ જગ્યા પર ડિજિટમાં એટલે કે નંબર્સમાં લખવાના અને એની સામેની લાઇનમાં એના સ્પેલિંગ્સ લખવાના આ જગ્યા પર બધા જ મોબાઈલ નંબર્સ લખાઈ જાય એટલે તમે તમારા ટીચરને બતાવજો ચેક કરાવી લેજો અને આ પેજનો ફોટો મને જરૂરથી મોકલજો એથી મને પણ ખબર પડે કે તમને તો મોબાઈલ નંબર લખતા આવડી ગયા છે બાળમિત્રો તમે નંબર્સની રાઇમ જોઈ હતી એ રીતે તમે એક સ્ટોરી પણ જોઈ હતી એ સ્ટોરી કઈ હતી તમને યાદ છે અરે વાહ તમને તો બધી ખબર પડી જાય છે કઈ સ્ટોરી હતી ધ ક્લાસ ગોઝ ફોર અ પિકનિક તો આપણે હવે પછીની એક્ટિવિટી કરવા માટે દીપલબેનને બોલાવીશું દીપલબેન તમને સ્ટોરી માટે જે એક્ટિવિટી કરાવશે એ આપણે શીખીશું કેમ છો સ્ટુડન્ટ્સ મજામાં ને લિટલ સ્ટેપ 13 અને 15માં મજા આવી ને એક્ટિવિટી કરવાની તો ફ્રેન્ડ્સ તમે અગાઉ સ્ટોરી જોઈ હતી ધ ક્લાસ ગોઝ ફોર અ પિકનિક એમાં તમે ડાયલોગ સાંભળ્યા હતા યાદ છે તમને કેટ રેબિટ એન્ડ ડોગ ડાયલોગ્સ બોલ્યા હતા એમાં ઘણા બધા વર્ડ્સ આવ્યા છે લાઈક પ્લીઝ ગો ક્લીન એનીબડી લેટ્સ પિકનિક કેન એન્ડ ડર્ટી ફ્રેન્ડ્સ તમને એક્ટિવિટી કરવાની મજા આવે છે ને તમને એક એક્ટિવિટી કરાવું ચાલો આપણે એક એક્ટિવિટી કરીએ એમાં હું તમને કેટલાક વર્ડ્સ આપીશ એ વર્ડ્સ તમારે સ્ટોરીમાં ધ ક્લાસ ગોઝ ફોર અ પિકનિક એમાં કેટલી વાર આવ્યા છે એ આપણે શોધવાના છે મજા આવશે ને ચાલો કરીએ રેડી ફર્સ્ટ વર્ડ છે પ્લીઝ સેકન્ડ ગો થર્ડ વર્ડ ક્લીન ફોર્થ વર્ડ એનીબડી ફિફ્થ વર્ડ પિકનિક ચાલો ફ્રેન્ડ્સ આપણે આ વર્ડ્સ સ્ટોરીમાં કેટલી વાર આવ્યા તે શોધીશું સ્ટોરી તમારા ટેક્સ્ટ બુકની પેજ નંબર 19 થી 22 સુધી
છે. સ્ટુડન્ટ્સ, પ્લીઝ વર્ડ સ્ટોરી ધ ક્લાસ ગોઝ ફોર અ પિકનિક એમાં ટુ ટાઈમ્સ આવ્યો, તો ચાલો આપણે બાજુવાળા પેજ પર આ વર્ડ નોંધી લઈએ. હું નોંધું છું એવી રીતે તમે પણ નોંધી લો. પી એલ ઈ એ એસ ઈ, કેટલી વાર આવ્યો? ટુ ટાઈમ. ટી ડબલ્યુ ઓ, ટુ. તમે અગાઉ નંબર્સના સ્પેલિંગ જોઈ ગયા છો ને, તો તમને પણ સ્પેલિંગ યાદ હશે. હવે સ્ક્રીન પર કેટલાક વર્ડ્સ આવે, એ વર્ડ્સ કેટલી વાર આવ્યા એ આપણે જ્યાં પ્લીઝ વર્ડ નોંધ્યો ને ત્યાં આગળ આ વર્ડ્સ નોંધવાના છે. તો ચાલો આપણે વર્ડ્સ જોઈ લઈએ. જી ઓ ગો, સી એલ ઈ એ એન ક્લીન, એ એન વાય, બી ઓ ડી વાય એનીબડી, પી આઈ સી એન આઈ સી પિકનિક. સ્ટુડન્ટ્સ, યોર ટાઈમ સ્ટાર્ટ્સ નાઉ. હા હા, તમે બહુ જ સરસ કરી રહ્યા છો. વેરી નાઇસ. સ્પેલિંગ તમને દેખાઈ જ રહ્યા છે, એ પ્રમાણે ધીમે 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 તમે તમારા સ્પેલિંગ્સ લખજો. અરે વાહ, પણ હા હા, વચ્ચે થોડી થોડી વાતો સંભળાય છે. ડોન્ટ ટોક પ્લીઝ. ખૂબ સરસ. વેરી ગુડ ફ્રેન્ડ્સ, તમારામાંથી ઘણા બધા બહુ જ સરસ કરી રહ્યા છે. હા હા, સરસ, પણ અંદર અંદર વાતો કરવાની નથી. વેરી ગુડ, તમે બહુ જ સરસ કરી રહ્યા છો. ગુડ. સ્ટુડન્ટ્સ, મેં વર્ડ્સ શોધી લીધા છે, તમે પણ શોધી લીધા. ચાલો આપણે વર્ડ્સ ચેક કરી લઈએ. મેં શોધ્યા છે એ પ્રમાણે તમે પણ તમારા વર્ડ્સ ટેલી કરી દો. પ્લીઝ વર્ડ ટુ ટાઈમ્સ આવ્યો એ આપણે શોધી લીધું. ચાલો હવે બીજા વર્ડ્સ જોઈએ. જી ઓ ગો સિક્સ ટાઈમ્સ આવે. એસ આઈ એક્સ. થર્ડ વર્ડ ક્લીન ફોર ટાઈમ્સ. F O. હવે મને લાગે છે કે તમારે બધાને જ લખાઈ ગયું છે, તો લેટ્સ સ્ટાર્ટ. T H R E E, પિકનિક વર્ડ સિક્સ ટાઈમ આવ્યું. S I X. સ્ટુડન્ટ્સ, એક્ટિવિટીમાં મજા આવી ને? ચાલો હવે આપણે થોડા હળવા થઈ જઈએ.
So let's listen a rhyme. Rhyme: the days of week. Oh, what a fun to play. Oh, what a fun to play. A new game every day. A new game every day. Come what may, come what may. Come what may, come what may. Marbles on Monday, marbles on Monday. Letters on Tuesday, letters on Tuesday. Hopping on Wednesday, hopping on Wednesday. Tip cat on Thursday, tip cat on Thursday. Football on Friday, football on Friday. Skipping on Saturday, skipping on Saturday. Cricket on Sunday, cricket on Sunday. Come with us to play, come with us to play. Have fun every day, have fun every day. Oh, what a fun to play, oh, what a fun to play. Oh, what a fun to play, oh, what a fun to play. Students, મજા આવી ને? રાઇમ સાંભળી ગમી ને? બધાને જ મજા આવી હશે. So, students, in this little step, 13, 14, 15 ma, apne numbers, the days of weeks, and how to speak in English vise sikhya. Have students, a rhyme, ane a story no role play, tamara prayer, athwa to school na koipan function ma, tamara baddhaj mitro ne sathe marine karjo. A karo ni jare, tare eno ek video, અથવા તો ફોટોગ્રાફ્સ અમને મોકલવાનું ભૂલતા નહીં. અમે તમારા આ વિડીયો એન્ડ ફોટોગ્રાફ્સની આતુરતાથી રાહ જોઈશું. તો સ્ટુડન્ટ્સ, બાય એન્ડ હેવ અ નાઇસ ડે. ઓ વોટ અ ફન ટુ પ્લે અ ન્યુ ગેમ એવરી ડે. કમ વોટ મે મેપલ્સ ઓન મંડે, letters on Tuesday, hopping on Wednesday, tip cat on Thursday.